brought to you by V-Guard. નમસ્કાર, સમાચાર સાથે હું છું અક્ષય. એક્ઝિટ પોલ ના તારણ આપણે બતાવી રહ્યા છે સૌથી સટીક અને સૌથી સચોટ, કારણ કે 1 કરોડ થી વધુ લોકોનું સેમ્પલ સાઈઝ નો આ સર્વે છે. અને એટલા માટે જ કહી રહ્યા છે કે આ આંકડાઓ જે આપણે બતાવીએ છીએ તે 4 જૂન ના પરિણામ પહેલા સૌથી સટીક આંકડાઓ હશે. અલગ અલગ રાજ્યની પણ બ્રેક પહેલા જે પ્રકારે વાત કરવામાં આવી, હવે આપણે ઓવરઓલ પિક્ચર બતાવીશું કે જેની આપ સૌ આતુરતાથી રાહ જોઈ રહ્યા છો કે દેશભરમાં આંકડાઓ કેવા રહેશે તમામ બેઠકોના. તો આપને જણાવી દઈએ કે ફરી એકવાર એનડીએની સરકાર બનવા જઈ રહી છે. ભાજપ એકલે હાથે 305 બેઠકો જીતી શકે છે, એટલે ગત ટર્મ કરતા 1-2 બેઠકોનો વધારો છે. એનડીએ 340 બેઠકો જીતીને ફરી એકવાર એક્ઝિટ પોલના અનુમાન મુજબ સરકાર બનાવી શકે છે. એક્ઝિટ પોલ મુજબ કોંગ્રેસને અને ઇન્ડિયા ગઠબંધનને નિરાશા મળી શકે છે. 167 બેઠકો પર ઇન્ડિયા ગઠબંધન સમેટાઈ શકે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જે નારો અપાયો હતો એનડીએ 400 પાર, તે અહીં પૂરો થતો નથી જોવા મળી રહ્યો. એ સિવાય ગુજરાત, મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને ઉત્તરાખંડ આ 4 રાજ્યોમાં ક્લીન સ્વીપ થાય તેવી શક્યતાઓ છે. ત્રીજી વાર ભાજપ અહીં 26 માંથી 26 બેઠકો મેળવી શકે છે. મહારાષ્ટ્રમાં ભાજપને શિવસેના અને એનસીપીમાં પડેલા ભાગલા નહીં ફળે, કારણ કે મહારાષ્ટ્રમાં ભાજપને 18 બેઠકો મળી શકે છે અને ગત ટર્મ કરતા તે 5 બેઠકો ઓછી છે. ઉત્તર પ્રદેશમાં ભાજપને મળી શકે છે 61 બેઠક, સૌથી મોટું રાજ્ય કે જેના થકી દિલ્હીનો રસ્તો ક્લિયર થતો હોય છે. તે રાજ્યમાં સપાને 12 અને કોંગ્રેસને મળી શકે છે 3 બેઠકો. એટલે આપણે જે ઓવરઓલ આંકડા બતાવ્યા તેમાં ગુજરાત, એ સિવાય સૌથી મોટું રાજ્ય ઉત્તર પ્રદેશ અને આખા દેશમાં આંકડા શું રહી શકે છે તે આપણે બતાવી રહ્યા છે. ભાજપ એકલે હાથે ફરી એકવાર સત્તા બનાવશે તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. આપને જે આંકડા બતાવીએ છીએ તે મુજબ આપ જુઓ, ગઠબંધન તરીકે એનડીએને 340 સીટ મળી શકે છે, ઇન્ડિયાને 167 અને અન્ય જે છે તેને 36 બેઠકો મળી શકે છે. એ સિવાય સતત અમે આપને સાઈડમાં જોશો તો દરેક રાજ્યની માહિતી પણ આપી રહ્યા છે કે રાજ્યમાં સ્થિતિ શું હશે. પરંતુ સ્ક્રીનમાં જે મધ્યમાં આપ જોઈ રહ્યા છો તે સૌથી મોટો ડેટા, અને આ ડેટા માટે 1 કરોડથી વધુ લોકોનો સર્વે કરવામાં આવ્યો છે. અને એટલા માટે જ કહી રહ્યા છે કે સૌથી સટીક અને વિશ્વસનીય આ ડેટા છે કે જેમાં એનડીએને 340 બેઠકો મળવાનું અનુમાન છે, એ સિવાય ઇન્ડિયાને 167 બેઠક અને અન્યને 36 બેઠકો મળી શકે છે. બ્રોટ યુ બાય વીગાર્ડ.